હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું વઢવાણી રાયતા મરચાં. તો ફ્રેન્ડ્સ, ઘણા વ્યુઅર્સની કમેન્ટ છે કે રાયતા મરચાં તો બનાવી લઈએ, પણ થોડા જ દિવસમાં મરચાં કાળા પડવા માંડે અને કાં તો ચીકણા થઈ જાય. પણ આજે આ વિડીયોમાં બધી જ ટિપ્સ તમારી સાથે શેર કરેલી છે. જો તમે પહેલી જ વખત રાયતા મરચાં બનાવતા હશો ને તો પણ તમારા મરચાં નહીં ચીકણા થાય કે નહીં કાળા પડે, એવા ને એવા જ સરસ કડક રહેશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ચાલો બનાવીએ રાયતા મરચાં, બધી જ ટિપ્સ અને પરફેક્ટ માપ સાથે. તો વઢવાણી રાયતા મરચાં બનાવવા માટે અહીંયા મેં 200 ગ્રામ વઢવાણી મરચાં લીધા છે. મરચાં પણ ઘણા પ્રકારના આવે છે. આ રીતે લાંબી સાઇઝના મરચાં પણ આવે છે. આ મરચાં પણ જો તમે આંચશો ને તો થોડા દિવસમાં કાળા પડી જશે. અને બીજા છે આ રીતે મોટા મરચાં, જે આપણે ભરેલા મરચાંના ભજીયા બનાવવા માટે ઉપયોગમાં લઈએ છીએ ને, આ મરચાં પણ આથવા માટે ઉપયોગમાં નથી લેવાના, કારણ કે આ મરચાંની ઉપરની છાલ થોડી જાડી હોય છે. એટલે આ મરચાં જો તમે આથશો ને તો મરચાંની છાલ અલગ પડી જશે અને અંદરનો ભાગ પોચો પડી જશે. વઢવાણી મરચાંની ખાસિયત એ છે, મરચાં છે ને આ રીતે થોડા કડક હોય છે. આવા મરચાં તમે લેશો ને એટલે આ મરચાં લાંબા સમય સુધી નહીં કાળા પડે કે નહીં પોચા પડે. એટલે બને ત્યાં સુધી વઢવાણી મરચાંની જ પસંદગી કરવાની. આ રીતે આથેલા રાયતા મરચાં લાંબા સમય સુધી એકદમ ફ્રેશ રહેશે. તો પહેલાં આપણે મરચાં સમારવાના છે, પણ મરચાં સમારતા પહેલાં મરચાંને સારી રીતે ધોઈ લેવાના. કોઈ પણ અથાણું તમે બનાવતા હોય આ પ્રોસેસ ખાસ કરવાની, સારી રીતે ધોઈ અને કોરા કરી લેવાના. મરચાંમાં બિલકુલ પાણી ના રહેવું જોઈએ, એ રીતે ચોખ્ખા કરી લેવાના. હવે મરચાં સમારી લેશું. મરચાંનો પાછળનો ભાગ અલગ કરી અને એક મરચાંના 2 ભાગ કરી લેશું. અત્યારે આપણે મરચાંના 2 ભાગ કરીને સમારેલા છે, પણ તમારા ઘરમાં જો મરચાંનું અથાણું ઓછું ખવાતું હોય અને અડધું મરચું ખાઈને અડધું મરચું ફેંકી દેવાનું થતું હોય તો એ તમે એક મરચાંના 4 ભાગ પણ કરી શકો છો. હવે આ મરચાં લાંબા સમય સુધી એવા ને એવા ફ્રેશ રહે એ માટે આપણે મીઠું અને હળદર ઉમેરવાના છે. તો અહીંયા 1 મોટી ચમચી મીઠું ઉમેરશું અને સાથે અડધી ચમચી હળદર પણ ઉમેરી દઈશું. અથાણાનો આ સ્ટેપ ઇમ્પોર્ટન્ટ છે. આ સ્ટેપ ક્યારેય મિસ નહીં કરતા. હળદર અને મીઠું મિક્સ કરી દેશો ને એટલે આ રાયતા મરચાં તમારા લાંબા સમય સુધી એવા ને એવા ફ્રેશ અને કડક રહેશે. આ રીતે ઉછાળી અને હળદર અને મીઠું મરચાં સાથે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા તમે જુઓ કે આ રીતે ઉછાળીએ ને તો મરચાંમાં રહેલા બિયા પણ અલગ થવા માંડ્યા છે. આ મરચાં ઢાંકી અને અડધીથી પોણી કલાક સુધી મરચાંને રેસ્ટ આપશું. ત્યાં સુધીમાં મરચાંમાં જે આપણે મીઠું ને હળદર ઉમેરેલા છે ને એ મીઠાનું પાણી થશે અને મરચાંની તીખાશ પણ થોડી ઓછી થઈ જશે. મરચાંમાં મીઠું હળદર મિક્સ કર્યાને અડધી કલાક જેવો સમય થઈ ગયો છે. મરચાં ચેક કરી લઈએ તો અહીંયા તમે જુઓ કે મરચાંમાં મીઠાનું પાણી થઈ ગયું છે. તો આ પાણી આપણે દૂર કરવાનું છે. તો અહીંયા કોઈ કિચન નેપકિન ઉપર આપણે મરચાં પોળા કરી દઈશું, જેથી મરચાંમાં રહેલું એક્સ્ટ્રા પાણી બધું નીતરી જાય અને મરચાં સરસ કોરા થઈ જાય. આ રીતે પ્રેસ કરીને કાઢશો ને એટલે મરચાંમાં રહેલું બધું જ પાણી નીચે આવી જશે. મરચાં છે ને આ રીતે પોળા કરી દેવાના. આ મરચાંને આપણે 10 મિનિટ જેવું રેસ્ટ આપશું. મરચાં રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં આપણે મરચાંમાં ઉમેરવાનો રાયતો મસાલો તૈયાર કરી લઈએ. તો મિક્સર જારમાં ચમચીના માપ પ્રમાણે 4 ચમચી રાઈના કુરિયા લીધેલા છે. અત્યારે આપણે 200 ગ્રામ મરચાંના માપ પ્રમાણે મસાલો તૈયાર કરીએ છીએ. તો 4 ચમચી રાઈના કુરિયા સાથે આપણે 1 ચમચી મેથીના કુરિયા ઉમેરશું. ઘણા લોકો એકલા રાઈના કુરિયા ઉમેરીને આ રાયતા મરચાં કરતા હોય છે, પણ થોડા મેથીના કુરિયા અને આખા ધાણા ઉમેરશો ને તો આ મરચાંનો સ્વાદ એકદમ સરસ આવશે. તો અત્યારે આપણે 1 ચમચી આખા ધાણા ઉમેરેલા છે. તમારી પાસે જો ધાણાના કુરિયા હાજર હોય ને તો આખા ધાણાની જગ્યાએ તમે ધાણાના કુરિયા પણ 1 ચમચી ઉમેરી શકો છો. અને આ મરચાં સુપર ટેસ્ટી થાય એ માટે 1 ચમચી જેટલી વરિયાળી ઉમેરશું અને અડધી ચમચી, નંગમાં જોઈએ તો 15 થી 20 તીખા ઉમેરશું. આ બધી જ સામગ્રી દરદરી પીસી લેશું. તો અહીંયા આપણો મસાલો પીસી અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે મસાલો રાખેલો છે. અથાણામાં મસાલો ઉમેરવાનો હોય ને તો ક્યારેય ફાઇન પીસી નહીં દેવાનું. આ રીતે દરદરો રાખશો ને અથાણામાં મસાલાનો એકદમ મસ્ત ટેસ્ટ આવશે.
પીસેલો મસાલો છે ને એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. મસાલા સાથે જ અડધી ચમચી હળદર અને 1 ચમચી મીઠું ઉમેરી દઈશું. મીઠું હળદર મસાલા સાથે સરસ મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ ગયું છે. વચ્ચે થોડી જગ્યા કરી લઈશું. વચ્ચે જગ્યા કરેલી છે ને એમાં આપણે પોણી ચમચી જેટલી હિંગ ઉમેરશું. અને અહીંયા મેં અડધા કપ જેટલું સિંગ તેલ લીધેલું છે. ફ્રેન્ડ્સ, કોઈ પણ અથાણું બનાવતા હોય કે રાયતા મરચાં બનાવતા હોય, બને ત્યાં સુધી સિંગ તેલનો ઉપયોગ કરવાનો. સિંગ તેલનો ઉપયોગ કરીને તમે કોઈ પણ અથાણું બનાવશો ને તો લાંબા સમય સુધી સ્વાદ એવો ને એવો જળવાઈ રહેશે. તો આ તેલ આપણે સરસ ગરમ કરી લેશું. અહીંયા તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે થોડા કુરિયા નાખી અને જોઈએ તો અહીંયા તમે જુઓ કે તેલમાં નાખતા કુરિયા સરસ ફૂટવા માંડ્યા છે. તો તૈયાર કરેલું ગરમા ગરમ તેલ આપણે હિંગ ઉપર ઉમેરી દઈશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું. ગરમ તેલ સાથે કુરિયા સરસ સંતળાઈ જશે. પરિણામે રાયતા મરચાંનો સ્વાદ બહુ મસ્ત આવશે. થોડી વાર પછી મસાલો સરસ મિક્સ કરી લેવાનો. હવે અહીં આપણો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. મરચાં રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં મસાલો તૈયાર કરી લેવાનો. એટલે મરચાં સુકાશે ને ત્યાં સુધીમાં તમારો મસાલો સરસ ઠંડો થઈ જશે. ગરમ ગરમ મસાલા સાથે ક્યારેય પણ મરચાં નહીં ઉમેરવાના. ફ્રેન્ડ્સ, રાયતા મરચાં બનાવવા એટલે માત્ર 15 થી 20 મિનિટનો ટાઈમ જોઈએ, પણ બનાવવા માટે અમુક સ્ટેપ ધ્યાનમાં રાખવાના છે. એ સ્ટેપ તમે ધ્યાનમાં રાખીને રાયતા મરચાં બનાવશો ને તો તમારા મરચાં આખું વરસ સુધી નહીં કાળા પડે કે નહીં ચીકણા થાય. આ મસાલો આમ જ રાખી અને સરસ ઠંડો થવા દેવાનો છે. અહીંયા મરચાં રેસ્ટ કરવા મૂક્યાને 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે, પણ હજી જોઈએ ને તો મરચાંમાં થોડું પાણી દેખાય છે. તો શું કરવાનું? આ રીતે કોઈ બીજું કિચન નેપકિન લેવાનું અને આ પ્રેસ કરશો ને એટલે અહીંયા તમે જુઓ કે મરચાંમાં રહેલું બધું જ પાણી આ રીતે નેપકિન ઉપર શોષાઈ જાય છે. હવે અહીંયા મરચાંમાં રહેલું બધું જ પાણી નીતરી ગયું છે. તમે જુઓ કે હાથમાં લઉં છું ને તો પણ મારા હાથ કોરા છે. તો આ રીતે કોરા થયેલા મરચાં છે ને એક પ્લેટમાં લઈ લેશું. હવે મરચાં આ રીતે ઉપર નીચે કરશો ને એટલે મરચાંમાં રહેલા એક્સ્ટ્રા જે બી છે ને એ બધા દૂર થઈ જશે. ફ્રેન્ડ્સ, જો આ કરવાથી તમારા હાથ એવું લાગે કે બળશે તો તમે હેન્ડ ગ્લોવ્સ પહેરીને પણ આ પ્રોસેસ કરી શકો છો. અહીંયા તમે આ રીતે કરશો ને એટલે મરચાંમાં રહેલા બધા જ બી અલગ થઈ જશે અને થોડા ઘણા રહે તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. અહીંયા આપણો મસાલો પણ સરસ ઠંડો થઈ ગયો છે. તો આ રીતે બિયા ખંખેરી અને મરચાં આપણે મસાલા સાથે ઉમેરી દઈશું. હવે મરચાં સાથે એકદમ મસ્ત ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે અહીંયા મેં 2 લીંબુના આ રીતે ટુકડા કરી લીધા છે. તો લીંબુના ટુકડા પણ ઉમેરી દઈશું અને એની સાથે અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. હવે મરચાંના તીખાશ અને બાકીના બધા સ્વાદને બેલેન્સ કરવા માટે 2 ચમચી જેટલી ખાંડ ઉમેરશું. ફ્રેન્ડ્સ, મરચાં સાથે થોડી ખાંડ ઉમેરી જોજો. મરચાંનો સ્વાદ એકદમ સરસ આવશે. પણ જો તમને ગળાશ પસંદ ના હોય ને તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો. બધો જ મસાલો આપણે મરચાં અને લીંબુ સાથે સરસ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ સિવાય પણ જો તમે શિયાળુ અથાણા કોઈ જોવા હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. એ રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. ફ્રેન્ડ્સ, રાયતા મરચાં તો તમે અનેક વખત બનાવતા જ હશો, પણ તમે મારી રીતે એક વખત બનાવજો. આ મરચાં આખા વરસ સુધી આવા નવા લીલાછમ રહેશે અને સાથે મરચાંનો કલર કે સ્વાદમાં બિલકુલ ફરક નહીં પડે. બસ થોડી નાની નાની બાબત ધ્યાનમાં રાખવાની છે. તમે સ્ટેપ બાય સ્ટેપ આ રીતે ધ્યાનમાં રાખી અને રાયતા મરચાં બનાવશો ને એટલે તમારા મરચાં પણ આવા જ એકદમ મસ્ત સ્વાદિષ્ટ તૈયાર થશે. તો અહીંયા બધો જ મસાલો આપણે સરસ મિક્સ કરી લીધો છે. આ મરચાં તમારે અત્યારે જ ઉપયોગમાં લેવા હોય ને તો પણ લઈ શકો છો, પણ આ રીતે મરચાં તૈયાર કરી અને તમે 2 થી 3 દિવસ રેસ્ટ આપજો. 2 થી 3 દિવસ થશે ને એટલે લીંબુ પણ મરચાંની સાથે સરસ અથાઈ જશે અને સોફ્ટ પણ થઈ જશે. પરિણામે રાયતા મરચાંનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. અહીં આપણા મરચાં તો તૈયાર થઈ ગયા, પણ મરચાં સ્ટોર કરવાની પરફેક્ટ રીત પણ તમને જણાવી દઉં. મરચાં સ્ટોર કરવા માટે કાચની કોઈ સાફ ધોયેલી તડકે તપાવેલી બોટલ લેવાની છે. સારી રીતે ધોઈ સરસ સાફ કરી તપાવી લેશો ને પછી તમે અથાણું ભરશો ને તો આ અથાણું તમારું ક્યારેય ખરાબ નહીં થાય.
આ મરચાં આ રીતે તમે બોટલમાં ભરી દો ને પછી ચમચાથી સરસ પ્રેસ કરી દેવાનું. વચ્ચે એર રહેશે ને તો પણ તમારા મરચાં ખરાબ થઈ જશે. એટલે આ રીતે પ્રેસ કરીને ભરી દેશો ને એટલે બિલકુલ એર નહીં રહે અને મરચાંમાં ઉમેરેલું તેલ પણ ઉપર આવી જશે. તેલ ઉપર આવશે ને એટલે આ મરચાં બિલકુલ ખરાબ નહીં થવા દે. બાકી રહેલા મરચાં એક પ્લેટમાં સર્વ કરશું. ફ્રેન્ડ્સ, મારો પ્રયત્ન હંમેશા એવો જ હોય છે કે મારા વ્યુઅર્સ સાથે એકદમ સિમ્પલ અને સ્વાદિષ્ટ રેસીપીઓ શેર કરું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને હા, આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.